પવાના રાજની દેવી મારા દાદા બુડા રુદ્રસિંહજી એકલ વસ્તી છે દુગરી વસ્તી છે હો આ પડેલ પાણી છે મારા બાપ માણીકરની દેવી આયા જઈગા માથે દાદા ગોરમેલની દેવી જમવા ઉતરી છે ને શું મને રૂપસિંહની દેવીને મને બાપ માણીકરની દેવીને મને પાવાની દેવીને ટપોરા મારો છે કદાચ મારી દઈના માંડવે બેટા જો સાઈના ભૂલ કંકુનો લેખ ન લખી દઉં ને તેની મને માણીકરની દેવીને મને ખોટ લાગી આમળે થઈને છે મળી મરા ઘડી ઘડી એ હોકારિયા મરા ઘડી ઘડી હોકારિયા મરા બાપ દેવી जिम सुखियो वाली वावे मरना ये दुखिया मुझे ये मसोड़ना दुखिया सुखियो माना वाली वावे ये दुखिया मुझे सो પણ લાગી લાગી જન કરમની કેણી લાગી જન કરમની કેણી મરીના સુખીઓ માણા વાળી વાવે દુખિયા ઉગે સો લાગી કર્મની કેણીઓમાં કેને દેવો દોહ મળી એ મારા દાદા રૂપલા રૂણકાની દેવી મારા બાપ દેવાની દેવી મળી ખજૂરી ગુજારી જગા મત નબળી વસતી નબળી વસતી મરી પડે પુરાની નાગણી મરી પડે મને દાદા બીમાર પાણી દેવી મારા બાપ
કદાચ પાયરકું પાથર આવે કોઈ વાંજા કોઈ વાદીલા કોઈ લાગ્યો લાગ માને બેઠા અને જો લાગીએ ને જો ડગલું ભરવા દઉં ને પેલી મને ભીમલા રૂપલેની દીવી મને ખોટ લાગી જાય બાપ હમીર કપૂરી દીવી આય મારી હકદડી મારી દાવડી સુખિયા માથે જઈએ દુખના પડે મરીના કેવતમાં કીધું છે ને જાણ માણસને ન તો મરણ અજાણ્યાને હોય પૂરા નિર્ધનીઓ હોતો નિંદર ભૈરો જેને પેટ ભૈરાનું હોય કા ગોંડલની જગ્યા અત્યારે તો માએ બગીચો રસાવી દીધો છે ધામ રસાવી દીધું છે દુઃખ વિનાનું અત્યારે દેવી ફૂલને રમાડે છે કમાઈ કેની છે ગરીબી કેની છે મારા દાદા હમીર ટપુની દેવી મારા દાદા હમીર ટપુની ઈ ગોંડલની જગ્યા માથે બગીચો ભેરાવા દેતી નહીં સદણનો સાયો જાખો પડવા દેતી ગોંડલની જગ્યા માથે સદણનો સાયો અમે ટપુની દેવી એ તાવડી હકતલી પાવડી દેવી કર્યો છે અને બેટા કદાચ સંદનના ઝાડવેથી મારા પહોળાનો જો માળો વિખાવા દઉં અને મારી દુબરી વસ્તીનું જો આહુડું પડે અને બેટા જો આહુડાનો જો હિસાબ ન કરી લઉં ને તો મને અમે ટપુની દેવીને મને ધાવડીને મને ખોટ લાગી જાય હો શું નબળા નિહાકા નાખે છે ગોંડલની જગ્યા માથે મારી વસ્તીએ કીધું એમ કરી દીધું છે એ ધામને અમે ટપુની દેવીએ રસાયું છે અને બેટા અહીંયા મારી દુબરી વસ્તી છે ને મારા પાંખું વિનાના પહોળા છે ને
બેટા જો એને જો પલવાર જો વેગડા મેલું ને તીને મને હમી ટપુની દેવીને મને હકતડી આવડી મને કોઈ सायरे लेरू थोड़ी मुझे घटमा घड़ी कड़ी तळे हजी न पुग्યું તા તો દૂજી પડી ગઈ માણસના હૃદયમાં વાતો અસંખ્ય હોય પણ એમાં હું ઘણી વખત કહું છું રામાયણ કદાચ વાંચે રામાયણ બેહાડો તો 9 દી રામાયણ પૂરી થઈ જાય ભાગવત સપ્તાહ એવી છે 7 દી પૂરી થઈ જાય જે મારી દેવી પૂજક સમાજની જે ગાથા છે ને વર્ષો લગી ગાવ ને તોય ખૂટે એમ નથી એવડા ઇતિહાસ છે એવા એવા રાવ છે કારણ આ જગતમાં પૂજાનું કોણ છે કે જેને ધર્મ હાટું જીવા છે આપણે અત્યારે આપણા હાટું જીવી છે આગળના જે વડવા હતા ને ધર્મ હાટું જીવતા અમારે કલાડિયા કોટ મારા બાપ ઠાકરસિંહના થડાની દેવી કહેવાય ધનભાઈ દીકરીના બલિદાનની દેવી કહેવાય મારા બાપ દામણ જીવાની દેવી કહેવાય મારા બાપ જીવાનો અમર ઇતિહાસ છે ખરડીની જગ્યામાંથી હાલ પૂજાય છે પણ ભાઈ ભાવ કેને કહેવાય એની વાત કરું છું આવી રીતે ખડા સંદર્ભા ખડી વસવેની દેવી જમવા ઉતરી હતી અમારે દામા બાપા જેના પાસે ભુવા પણ હતી જીવા દાદા ભુવાય નતા પટિયારે નતા એવું નથી ભુવા હોય એનું જ નામ નહીં દીવીને જમાડવા બેઠા રાતે દી આત્માનો સમય થયો 8-9 વાગ્યાનો સમય થયો સીમમાંથી ગાયું ભાંભરે એવો અવાજ આવ્યો માતાજીના તાવા મેળવાનો સમય થયો અમારે જીવા દાદા કહે છે ભાઈ સીમમાં ગાયું ભાંભરે એવો કઈક અવાજ આવે છે આ સીમનું સોફી પણ ઉમેરાઈ ગયું છે ઘડીક વાર ખાઈ લોકો તાણીને હમણે પાછો નજર મારીને હમણે આવતો રહ્યો મારા બાપ દામાએ કીધું ભાઈ આજે આપણી દેવી જમવા ઉતરીશ નથી જાવ પણ કરમે લખ્યા કીર્તાર સઠીના સુકે નહીં ઉનાળ કરવી હજાર આખીર આડા હોય ભાઈ મારા બાપ જીવા માયના કે ના ભાઈ હમણાં આવતો રહ્યો ઘડી બે ઘડીમાં મારા બાપ ગામે કીધું પણ ભાઈ વેલો આવજે વેલો
સીમમાં ગયા કે પાર્વતીયા હતા ધણવાળી અને જાતા હતા મારો બાપ જીવો પાર્વતીયા દુશ્મનો આયરે યુદ્ધ કર્યું જાણું કર્યું એમાં કોઈ કાયરે છેતરી અને પીઠ પાછળ ઘા કર્યો મારા બાપ જીવાનું ધરથી મસ્તક જુદું થઈ ગયું બોયડીના જાનામાં માથું પડ્યું ધડ હતું તડફડવા માંડ્યું લોહીની શેરું ફૂટવા માંડ્યું અને ધડ વિનાનું માથું હતું એ આંખોની માલિકાથી આહું બસને મળી અહીંયા વેરાન વગડાની માલિકા મારું કોઈ નથી હોશિયારો ટકોરો માર્યો ને તો અહીંયા આપે આવી ગયો આપે આંખમાં ખાંડું લઈ આંખમાં ખાંડું અને કદાચ માથા વિનાનું ધાર બેટા જો આ દુશ્મનો નો જો કચડ ઘાણ નો કાઢી નાખું ને તું જીવલાની જીવન પાવાની જીવન ખોઈ ભાવ કેને કહેવાય વસંતભાઈ આ તો ભાવની ભક્તિ છે તણ તણ ગાવું લગી માથા વિનાનું ધડ લડતું લડતું ગયું અહીંયા અમારે દામા બાપાને ખબર નથી કલાક 2 કલાક 3 કલાક 4 કલાક રાહ જોઈને બેઠા છે પછી ઓલા 2 પાસ નાતીલા હતા 4 વાગી ગયા નાતીલા કેવા મળ્યા ગયેલા હતા મડો હા 4 વાગ્યાનો સમય થયો દેવીને જમવાની વેળાઈ થઈ દેવીને હાથ નીકાળ મારો બાપ ગામો મરી નાય પાસે હાથ જોડી કે ખાતરો મરી નાય મારા ભાઈ જીવલા વિનાની મુલકી આવેલી મુલકી મારા ભાઈ વિનાનું મન હારું લાગ્યાલી એટલે મારા આવો કદાચ ભાવ મને દામલા જીવલાની દેવીને બતાવે અને બેટા મારી વસ્તીનો તો ભાવ ખૂટવા દઉં ને તું મને જીવલાની દેવીને મને ખોટ લાગી ભલે ભલે મારા ખરેડીના પાધરના લગાડ આજે 450 વર્ષ હુકલ બોયડી લીલી કરી છે અને બેટા મારું કલાડિયા કુળનું 100 મહિનાનું સ્વરૂપ મને દાદા જીવાને હાથ કરે અને બેટા રોજી ઘોડી માંડ હાય તલવાર ગમરીઓ ભાલો અને બેટા મારી વસ્તીની જો વારે નો આવું ને એક મને ખરીદીના પાથર મારો મને ખોઈ લાગે હો ધોળી
સરોવર ઘણા હોય પણ જો કાંઠે હસણાનો હોય સરોવર ઘણા ઘણા જો કાંઠે હસણાનો હોય મરીના ઈ સરોવર હુનો વનરાયુ બોબ બોડી હોય વનરાયુ બોબ બોડી હોય પણ જોય માં સધનનો છોડવો વનરાય તમે એવડી હોય પણ એમાં જો સધનનો છોડવો ન હોય વનરાય ફૂલે લાગે ખરેખર ભાઈ ઘૂંઘણની જગ્યા એક વિશ્વાસી ઝાડવું હતું વસંતભાઈ એને એનો સદા માટે હસતો શેરો હતો કારણ ગરીબી હતી દુઃખ હતું અમારે રાયા બાબા પણ એવા કોક સદરના છોડવા ગયા જાય ને વાહે આ વનરાય ઊંડી થઈ જાય કારણ બાપ વિયો જાય મહિના કે બાપનો સાયો હોય ભલે 80 વર્ષનો હોય કે 100 વર્ષનો હોય બાપ છે ને આપણો મોત છે ભાઈ તમને કાળજામાંથી ત્રણ તો હું પાણી હોય હજી મારો બાપ બેઠો છે બાન ये वावाना ये वियोग परी गया मेरा बाप वडकोर મને मेरा बाप लाया गढ़नी करू मरी काकरिया कोठानी करी पनवला ए तमरी जा दिशा गुरुदान सनवादनी तोहलिया पंदनी दीदी मरी दिलवानी गोढ़ी दोहलियानी आंखा मासियूनी दीदी मरी पवाना राजनी यमराजी मरी दरियाना घुमाली मरी घुंघणनी वरसाली दुगरू झुपड़ू मारा दुगरा पहुड़ा मारा गरीबना ये पहुड़ा मारा बाप आ पहुड़ा नो धारा से ये एकल वस्ती नो धारी वस्ती मारा बाप बेटा बाप मेली वियोग्यो से હું હેમરાજી દેવી નથી ગયો કદાચ જગત વિયું જાય મારી વસ્તી કદાચ મારી બોલીને ઓળખીને હાલે
અને હેમરાજની દેવીની બોલી પાડે અને બેટા કદાચ જો દુબરાની માયા મેલું ને તુરી પણ પાવાની દેવીના નામનો સાડીઓ બજાઈ જાય ગરીબ હોય ને ગરીબને જોઈ માણા તો અવરું ફરી જાય ગરીબને જોઈ માણા અવરું ફરી જાય પણ મારા બાપ હેમરાજની દેવી તું અવરું નો ફરતી હો આ ભાગલો વેઢો મિલતી નહીં મારા બાપ હેમરાજની દેવી શું હોશિયારો નિહા પર નાખી શકે પણ એક દી મેં પાવાની દિવ્ય બોલી બતાવી છે મારી બોલીએ ઉભો રે અને બેટા એક દી ઘૂંઘટની જગ્યા માથે તારી ગરીબની જો માયા મેલું ને તેની મને હેમરાજની દેવીને મને ખોટ લાગી જાય રોતા રાખતી નહીં રોતા હવે તો આહુડા લૂસવા વાળું કોઈ નથી હો દુનિયા શું હોશિયાર અને એક દી ઘૂંઘટની જગ્યા માથે મને જગ્યા માથે આવી મને હેમરાજની દેવીને હાથ કરજી અને બેટા તો તારા મનની નો કરી દઉં ને તેની મને પાવાની દેવીને મને ગોરબલની દેવીને મને ખોટ લાગી જાય હો રાત સૌ હું ગરીબ સૌ બરબાદી રાત ગરીબ એ ગરીબ મને હેમરાજની દેવીને બહુ વાલા છે અને બેટા જો ગરીબની જો કલવાર જો માયા મેલું ને એ ગરીબ મને હેમરાજની દેવીના નામનો સાડીઓ બાંધી જાય જુદી ધાગલી નું ધરો આ 40 વર્ષે આ વસ્તીનો કણુકો વ્યવહાર આ 40 વર્ષની વાત આજે આ જગ્યા માથે સમજો જગલાના બે પહોળા મારા બાપ હેમરાજની દેવી તો આ જમવા આવી છે અમારા માણાના કર્મ જુદા છે મારા બાપ હેમરાજની ધર્મ તો એક જ છે હો બેટા આ જગ્યા માથે રાગ બની હવા વાલીનો તાવો દીએ છે ને પણ બેટા જો એક કણુકાના સહસ્ત્ર કણુકાનો હિસાબ ન દઉં ને તેની મને ગોરબલની દેવીને મને હેમરાજની દેવીને મને ખોટ લાગી જાય હો આમળે બનાવતી